પોરબંદર જિલ્લાના પ્રભારી અને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળીયા આજે પોરબંદરની મુલાકાતે આવ્યા હતા, જેને પ્રથમ કીર્તિ મંદિરની મુલાકાત લઈને પૂજ્ય બાપુના તૈલી ચિત્રોને પુષ્પાંજલિ આપી હતી અને બાપુના વિચારોથી પ્રભાવિત થયા હોવાનું પણ જણાવ્યું હતું. પોરબંદર જિલ્લાના પ્રભારી અને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળીયા આજે પોરબંદર જિલ્લાની મુલાકાતે આવ્યા હતા. ત્યારે આ મુલાકાત દરમિયાન પ્રથમ તેઓએ પોરબંદરના કીર્તિ મંદિરની મુલાકાત લીધી હતી અને બાપુના તૈલી ચિત્રોને પુષ્પાંજલિ આપવામાં આવી હતી. તો આ કીર્તિ મંદિર ખાતે કેબિનેટ મંત્રીએ જણાવ્યું હતું કે બાપુની વિચારશ્રેણીથી ખૂબ પ્રભાવિત થયો છું અને વર્ષોથી બાપુના વિચારશ્રેણીથી ચાલુ છું અને બાપુના જન્મસ્થળ જોઈને ખૂબ ધન્યતા અનુભવું છું. ગુજરાત સરકારે માનનીય મુખ્યમંત્રીશ્રીએ જ્યારે પોરબંદર જિલ્લાની પ્રભારી તરીકેની મારી નિયુક્તિ કરી છે ત્યારે પ્રથમ વખત હું પોરબંદર ખાતે આવતાની સાથે જ કીર્તિ મંદિર કે જ્યાં પૂજ્ય બાપુ એમનું જન્મસ્થાન નિવાસસ્થાન એમના દર્શન કરવા માટેની મુલાકાત માટે હું પ્રથમ વખત અહીંયા અગાઉ આવી ગયેલો, પણ પ્રથમ વખત નિયુક્તિ થયા પછી આવી રહ્યો છું. મેં પૂજ્ય બાપુનું નિવાસસ્થાન એમની રહેવા માટેની કુટીર વગેરે જોયા પછી જ્યારે હું વર્ષોથી આ વિચારસરણી સાથે જોડાયેલો છું એ જોઈને મને ખૂબ આનંદ થયો. મારી જાતને મારા જીવનને હું ધન્યતા અનુભવું છું. સાથે સાથે પૂજ્ય બાપુનો સંદેશ ભૂતકાળમાં પણ અને આજે પ્રવર્તમાન સમયમાં પણ હું મારા જીવનમાં હંમેશા એ સ્વીકારીને એમના ઉદ્દેશોને મારા જીવનમાં ઉતારીને હંમેશા ચાલતો રહ્યો છું. ત્યારે ફરી લાંબા સમય પછી આ કીર્તિ મંદિરનું મને દર્શન કરવા માટેનો મુલાકાત લેવા માટેનો મોકો આ પ્રભારી મંત્રી તરીકે પ્રથમ વખત મળ્યો ત્યારે ફરી હું રાજ્ય સરકારનો પણ અને માનનીય મુખ્યમંત્રી અને દેશના પ્રધાનમંત્રીનો પણ હું આભાર માનું છું અને હું મારી જાતને ધન્યતા અનુભવું છું. અમારા જિલ્લાના અધિકારીઓ પદાધિકારીઓની આજની અમારી પ્રથમ મુલાકાત રહેશે અને સૌને પોરબંદર જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે સૌને સાથે રાખીને આ વિસ્તારનો આ જિલ્લાનો વિકાસ થાય એ રીતે પદાધિકારીઓ અને અમારા અધિકારીઓ સાથે મળીને આ વિસ્તારની જે કંઈ સમસ્યા મુશ્કેલી પ્રશ્નો જે કંઈ છે સાંભળીને રાજ્ય સરકારમાં યોગ્ય જગ્યાએ મૂકીને ફરી આ એક પોરબંદર એવું નમૂનેદાર જિલ્લો બને એ માટેના મારા પ્રયાસો રહેશે. તો આ પ્રભારી મંત્રીનું કીર્તિ મંદિર ખાતે પોરબંદરના જિલ્લા કલેક્ટર અશોક શર્માએ સૂતરની આટી પહેરાવી સ્વાગત કર્યું હતું. તો પ્રભારી મંત્રીને પૂજ્ય બાપુનો પ્રિય ચરખો અને તેમના પુસ્તકો પણ ભેટ આપવામાં આવ્યા હતા. વિપુલ રાઠોડ સાથે અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર.